કેવો ફડાકો છો અહીંયા જ છી આ માણીનો મગમાં સ્વાદ લાગ્યો જો આ ફાડી નીક ભાઈ ઓહ મિત્ર જગાથી ઉપર વિડીયો ઉતારતો હતો અમારા એક મોટા સેલિબ્રિટી મોટા યંગસ્ટર આવી ગયા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશો બધાને ફરી એકવાર સ્વાગત છે મારા નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારે વાતાવરણ થઈ ગયું છે વરસાદ જેવું, તો હાલો ફટાફટ ઘેરે યાદ આવી નકર વરસાદ આવી જાય પલળી જવું ને ઘેરે કંઈક આડાવડું હોય છે તો પાછા કેવી ખીજા એટલે હાલો ગાઈ નીકળીએ ઘેરે. તો મિત્રો ઘેરે તો એ જુઓ લાઇટ હોય ગઈ, ગલપને બધું થઈ જાય. વરસાદ એવું લાગે છે બહુ આવવાનું હોય છે, ખડાખાને એવું થાય છે. તો બહાર જઈએ હવે ઘડીક ને વરસાદનો આનંદ લઈએ. ચાલો બહાર જઈએ. ખડાકાન હે ભાઈ. કેવો ફડાકો છો અહીંયા જ છી જો સામે આવો ફડાકો અહીંયા જ થાય જુઓ. હા ટાવર સારું લાગે જુઓ. હા ટાવર પાસે બીજ તો ભાઈ જુઓ ધમધોકાર વરસાદ ચાલુ થઈ ગયો છે. મિત્રો વરસાદ લઈ ગયા છે, ચાલો આપણે ધાબા પર જઈ એવું વાતાવરણ પર જઈ. હા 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 જુઓ મિત્રો કેટલું પાણી આવે છે. બહુ પાણી આવી નજારા જોવો તમે એક નંબર. બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું. જુઓ પાણી જુઓ તમે. આ છે અમારા ધાબા ઉપરનો વ્યૂ. મસ્તનું પાણી આવ્યું ને ભાઈ નજારો એક નંબર થઈ ગયો. એક ટ્રેક્ટર હલવાનું લાગે, એ વાળું ટ્રેક્ટર હલવાનું લાગે. બાકી વરસાદ વેચીનો નજારો કંઈક અલગ જ છે. મજા આવી ગઈ ધાબા પર આવ્યા, એક નંબર નજારો છે. જુઓ તમે Our hearts beat
to the city streets, we began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout from the top. We're gonna be two hearts running wild. Now the morning. પાણી ભરાઈ ગયું ત્યાં કાઢવું રહે કેટલું પાણી ભરાઈ ગયું હવે જાય છે ધીમું ધીમું નીચે ભાઈ ઓલી વાસળી તણાણી નીકળી જાહે અહીંથી ઠેઠથી તણાઈ ત્યાં ગઈ તો મિત્ર અગાસી ઉપર વિડીયો ઉતારતો હતો ને તો અમારા એક મોટા સેલિબ્રિટી એટલે મોટા એક્ટર આવી ગયા છે જોવા અહીંયા તમે આવો ભાઈબંધ કેમ છે રામ રામ તો મળો નહીં એટલા બધા મોટા થઈ ગયા હે ઉપડી ગયા તમે તો યુટ્યુબમાં ક્યાં ડેમમાં આવડા આને તો કંઈક કે આ બધા જોવે છે એને કંઈક કે હાલો મિત્રો કેમ અહીંયા વાત તો કરો કેમ વાત ન કરી નાખતો નહીં રેઠે નહીં નાખતા એ શું છે હેઠે ચડી ગયું ઈ તો કોકનું માથું ફૂટી જાય મિત્ર એ થોડા છે આમ ત્યાં હરખું કઈ રાગે પડતું નથી આગળ હમણાં હરખું રાગે પાડે પાછો વિડીયો ચાલુ કરે હાલો શું કહેવાનું હતું તારે આપણે ઓલો વિડીયો મોકલ દો કયો વિડીયો તારો ગીત વગાડ્યો બોલો હું બોલ્યો હતો તું હા કે તંબુરો હાલો પાડો ફોટો ફોટો નહીં હરખો લાઈક કરો શેર કરો કોમેન્ટ માં દે ત્રી રામ લખો એ ઉતારે તમારે આગળ વધારવા હોય તો તમે કરી નાખો તો મિત્રો ધાબા પરથી હેઠ આવી જાય ને હવે ગાડીએથી ફોન આવ્યો છે કે વીજળી પડી છે વીજળી પડી ગાડીએ એટલે ત્યારે કહે કે આપણે ગાડીએ જઈ જોઈ ગઈ વીજળી પડી ત્યારે સારી લેવા આવ્યા હતા એટલે અને હવે નીકળી આપણે ગાડીએ જોઈ વીજળી પડેલી છે કેવી પડી છે જોઈ આપણે ફટાફટ નીકળી ગયા છે ગાડી બાજુ ફોન આવ્યો છે કે વીજળી પડી છે નીકળી જા આપણે હા દાદા કેવો વીજળી પડી છે જોઈએ તો મિત્રો આપણે વીજળી પડી હતી ને ઘરે આવી ગયા ને અહીંથી વીજળી પડી હતી આ વાયર છે ને નથી અમને આ મકાનમાં આવીને અહીંયા જોવા તમે તવડો પાડી દીધો અહીંયા આખી દિવાલ નોખી કરી નાખી અડેલી હતી ના મકાનની અંદર આપણે વીજળી પડી હતી ત્યાં જોવા જાઉં ઘરમાં અંદર આવેલી છે અહીંથી આમનું વાવી હતી આ વાયર ગલો પત્તો થઈ ગયો ગલો આ ઉડલ નાખ્યા ઘા કરી દીધા આ 2-3 કટકા જોવા બોર્ડ બળી ગયું
અહીંથી એક કટકો અહીંયા છો વાયરનો, નાથી તો બીજો અહીંયા કટકો છો. આ કટકા કરી નાખ્યા વાયરના, ઠેઠ ઓલા બાવણેથી ત્યાં સુધી વાયર છે. 3 કટકા કરી નાખ્યા. હવે ઓલા ક્યારે ગઈ ત્યાં કેટલું નુકસાન થયું છે જોયું. તો ભાઈ આ વાયર ત્યાંથી અંદર વીજળી ગઈ છે અંદર. મિત્રો માળીને વીજળીનો શોટ લાગેલો છે જોવા બે પગમાં. આયા જો આ ફાડી નાખ્યું ભાઈ. હા ઓહ આજુ ને બસ બપીડામાં આજુ આયના છે. અહીંથી માથે ને અહીંથી ને જી છે મને એવું લાગે કે પછી કોને ખબર આમ લઈ આવ્યો. હા ખોબો પાડી દીધો. ઈ તો જોયું ત્યાં ખબર પડી કે અહીંયા અમને વાયરેલી અંદર આવી છે ને કોને ખબર. તો એમ થયું હોય ને પી ભડાકો થયો હોય. તો જુઓ ભાઈ આ વાયરે વીજળી અંદર આવેલી છે ને અંદર ભડાકો છો. હા જો ને બધું ફાડી બધું પૂરું કરી દીધું. હાવ લાઈટમાં પડે એટલે બધું ફાડી નાખે. મારે હાવ મારે પૂરો કરી દીધો. જોયું તમે? અમે તો રાઈડર નાખી ના. કોણ સાંભળે પડી ગયું. હે ભાઈ કોણ સાંભળે? તો અવાજ એવો થતો હોય વીજળીનો. જુઓ મિત્રો માળીના બે પગમાં શોટ લાગેલો છે. આવડા ભાભીને બધાને ઘણાના શોટ લાગ્યો. અત્યારે બેઠા છે એમ. A few moments later. મિત્રો આવી જશે આપણે વાડીએથી ઘેરે. અંધારું થઈ ગયું છે બહુ. વાડીએ જતા વાયર છે બહુ નુકસાન થયું છે. વાયરે વીજળી ચડી ગઈ હતી એ બધાને નુકસાન તો થોડુંક આવ્યું છે. પછી આપણો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો ખાસ નહોતો એટલે લઈ આવ્યા સીધા ઘેરે. ત્યારે 2 આપી ગયો અને અંધારું થઈ ગયું. એટલે બહુ શૂટિંગ છું નહીં કેમ કે મોબાઈલ બંધ થઈ ગયો હતો અને માડી હતા એને થોડોક શોટ લાગેલો છે વીજળીનો. વાયરે આવેલો એટલે આખા મકાનમાં આવેલો છે ને ડી આપી ગયા તો હવે વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખીએ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ સીધા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી. અને હા ભાઈ સબસ્ક્રાઈબ બરોબર તમે જેટલા જોવે છે ને એટલા સબસ્ક્રાઈબ નથી કરતા તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને આવા નવા વિડીયો જોવા માટે કોમેન્ટ કરો કે કેવા વિડીયો બનાવો અને કેવું તમને ગમે છે, કોમેડી ગમે છે કે આવા વિડીયો ગમે છે તો ભાઈ બધા કોમેન્ટ કરજો. મળીએ પછી સીધા નવા વિડીયોમાં. જય માતા.